नमस्कार, आपनो गुजरात में आपनो स्वागत छे। हूं छु आपनी साथे संध्या। राज्य में आज केटलाय शहरों में परप्रांतीय वतन जवा अधीरा बन्या छे अने तेवा दृश्यो पण सर्जाया। तो वतन जवानी मांग साथे रस्ता पर उतरी आव्या हता अने केटलाक स्थळोए होबाळो पण कर्यो, परंतु आ जरा योग्य न हतुं। अत्यारे समय तंत्र ने सहकार आपवानो छे, पोताना वतन में मोकलवा माटे सरकार तत्पर छे, परंतु श्रमिकों ने एवी अधीराई आवी के रस्ता पर उतरी अने धांधल धमाल मचावी दीधी। राज्य में कोरोना वायरस ने केवी रीते काबू में लेवो तेना प्रयास में आरोग्य विभाग अने तंत्र कामे लाग्यू छे। तेवामां सूरत, राजकोट अने अमदावाद में परप्रांतीय कामदारों घरे जवानी जीद में बैठा छे। सरकार तेमने तेमना वतन मोकलवा तत्पर छे, पण श्रमिकों पोतानी धीरज खोई बैठा छे। रस्ता पर उतरी सतत विरोध प्रदर्शन अने तोड़फोड़ करी रह्या छे। सरकारे जाहिर करेल गाइडलाइन मुजब तमामने धीरे धीरे वतन मोकलवामां आवशे। श्रमिकोए सरकारने मदद करवी ज रही, परंतु आज कड़ोदरा रोड ना वरेली गाम पास 1000 जेटला परप्रांतीय मजूरों तोफाने चढ़या, वाहनों में तोड़फोड़ करी। घटना की जाण थता पुलिस नो मोटो काफलो घटनास्थले पहुंचो, जो कि पत्थरमारो थता पुलिसे टीयर गैस ना सेल छोड़वानी फरज पड़ी। हाल परिस्थिति पर काबू मेळवी लेवामां आव्यो छे अने पुलिस नो चुस्त बंदोबस्त गोठवी देवायो छे। परप्रांतीय श्रमिकों माटे सूरत, अमदावाद, राजकोट, वडोदरा, नड़ियाद, मोरबी, पालनपुर ना जिला वहीवटी तंत्रे यादी तैयार करी छे। ट्रेनથી યુપી, બિહાર, ઝારખંડ, ઓરિસ્સાના શ્રમિકોને વતન મોકલવાની કાર્યવાહી ચાલુ રખાશે। સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા, નડિયાડ, પાલનપુર, મોરબી એ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યાદી પણ તૈયાર કરવામાં આવી રહી છે અને સમયાંતરે આવતીકાલે પરમ દિવસે ટ્રેનના માધ્યમથી યુપી, બિહાર, ઝારખંડ, ઓડિશા વગેરે રાજ્યોમાં શ્રમિકોને મોકલવાની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે। तो राजकोट में कई आवाज दृश्य जोवा मळ्या, जेने तंत्र की मुश्किल में वधारो करी दीधो। एक तरफ लोगों ने घर में रहवा तंत्र द्वारा अपील करवामां आवे छे, तेवामां राजकोट अमदावाद हाईवे पर परप्रांतीय लोगों मोटी संख्या में एकठा थया छे। गंडल चौकड़ी पर टोळे टोळा उमटी पड्या। पुलिसे तमाम ने समझावी अने मामलो थाळे पाड्यो। मोटा भागना जे परप्रांतीय छे एमां उत्तर प्रदेश अने बिहार नी संख्या आ विस्तार में जे अत्यारे आपणे उभा छीए गुलाबनगर अने एनी आजूबाजूना विस्तार में वधारे छे। હવે જેમ જેમ પરપ્રાંતીય મજૂરોને છૂટ મળી છે, જ્યારે રાજસ્થાનના મજૂરો છે, એમપીના મજૂરો છે, અન્ય ડિસ્ટ્રિક્ટના મજૂરો જાય છે, તો સ્વાભાવિક છે આ પણ મજૂરો પોતાના વતનમાં જવા માટે ઈચ્છે, એટલે એને લઈને આજે મજૂરો રોડ ઉપર આવેલા, પરંતુ બહુ સારી રીતે સમજાવવાથી અત્યારે જતા પણ રહ્યા છે। અમદાવાદ કલેક્ટર કચેરી બહાર પણ લોકોના ટોળા એકઠા થયા। અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારો થતા હવે કામદારો મૂંઝાયા છે, પરંતુ તંત્ર કોરોના સામે મોટી લડાઈ લડી રહ્યું છે। એવામાં શ્રમિકોની એક ભૂલ મોટી મુશ્કેલી સર્જી શકે છે। સરકાર તમામને પોતાને વતન મોકલવા સમગ્ર પ્રક્રિયાથી આગળ વધી રહી છે, ત્યારે પરપ્રાંતીઓએ પણ પોતાની જવાબદારી સમજી સરકારને સાથ આપે, નહીંતર તેઓ પણ કોરોનાની ચપેટમાં આવી શકે છે। એક ભૂલ રાજ્ય માટે કોરોના વિસ્ફોટ સમાન બનશે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। આ તરફ વડોદરામાં કોરોનાની સ્થિતિ વકરી રહી છે। વડોદરા શહેરમાં આજે કોરોના વાયરસના વધુ 35 પોઝિટિવ કેસ નોંધાયા છે। વડોદરા શહેર અને જિલ્લામાં અત્યાર સુધીમાં કોરોના વાયરસ પોઝિટિવ કેસની સંખ્યા 421 પર પહોંચી ગઈ છે। વડોદરામાં કોરોના વાયરસથી આજે 3 લોકોના મોત થયા છે, તો વડોદરા શહેર અને જિલ્લામાં મૃત્યુઆંક 28 પર પહોંચી ગયો છે અને આજે વધુ એક દર્દી કોરોના મુક્ત થયો છે। તો કુરેશી મહોલ્લામાં એકનું મોત થતાં પતરાની આડ મારી અને વિસ્તારને સીલ કરી દેવાયો છે। વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં અત્યાર સુધીમાં કોરોના વાયરસના 180 પોઝિટિવ કેસ નોંધાયા। વડોદરાના પાણીગેટ વિસ્તારમાં અત્યાર સુધીમાં કુલ 41 જેટલા કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે। તો કોરોના વાયરસનો હોટસ્પોટ વિસ્તાર બન્યો છે અને જેના પગલે આજે પાણીગેટ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો। પાણીગેટ, વાડી અને સિટી પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાંથી વધારે કેસ આવતા આ વિસ્તારોને સીલ કરાયા છે। તો સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના રત્ન કલાકારો કે જેઓ પોતાના વતન જવા માંગે છે અને તેમના માટે આ સમાચાર ખૂબ જ મહત્વના છે। સુરતમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓને તેમના વતન જવાની મંજૂરી આપવાની વિચારણા ચાલી રહી છે, જોકે તે માટે પણ કેટલાક નિયમો છે। આખરે શું નિયમો છે જો અહેવાલમાં સુરતમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓને તેમના વતન જવાની અનુમતિ આપવા અંગે વિચારણા છે।
જો કે તે માટે કેટલાક નિયમોનું પાલન ફરજિયાત રહેશે, જેમાં જ્યારે આ લોકોને મંજૂરી અપાશે ત્યારે દરેકનું મેડિકલ સ્ક્રીનિંગ કરવામાં આવશે। જ્યારે તેઓ પોતાના વતન પહોંચે ત્યારે મેડિકલ પરીક્ષણ કરવાનું રહેશે। વતનમાં પ્રવેશ મેળવ્યા બાદ 14 દિવસ સુધી હોમ ક્વોરન્ટાઇન રહેવું પડશે, એટલે કે 14 દિવસના ક્વોરન્ટાઇન ફરજિયાત છે અને ત્યારબાદ એક મહિનો એ જ સ્થાને રોકાવું પડશે। સુરતમાંથી જ્યારે રત્ન કલાકારો રવાના થાય પોતાના વાહન અથવા બસોના માધ્યમથી, ત્યારે એમની સ્ક્રીનિંગ પણ કરવામાં આવશે અને એમને જો શરદી, તાવ, ઉધરસ વગેરે લક્ષણો હોય તો એમને જવા દેવામાં આવશે નહીં। સુરતમાં ઘણા લોકો સૌરાષ્ટ્રના વતની છે, ખાસ કરી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા અને રત્ન કલાકારોનો સમાવેશ થાય છે। લોકડાઉન લાગુ થતા ઘણા સૌરાષ્ટ્રના લોકો સુરતમાં છે, સુરતમાં રોકાયેલા છે અને સુરતમાં રહેતા ભાવનગર, બોટાદ, અમરેલી જેવા જિલ્લાના લોકોની પણ એવી લાગણી છે કે એમને પોતાના વતનમાં સૌરાષ્ટ્રમાં ગામોમાં જવાની અનુમતિ આપવામાં આવે। સરકાર અત્યારે આ બધી વસ્તુ ઉપર વિચારણા કરી રહી છે। બે ચેલેન્જ છે સરકાર પાસે, પહેલું કે સુરતથી જ્યારે અમરેલી, બોટાદ કે ભાવનગર કે અન્ય જિલ્લાઓના ગામડાઓમાં જ્યારે રત્ન કલાકારો જાય ત્યારે એનાથી કોરોનાનું સંક્રમણ જે તે ગામમાં ન ફેલાય, સાથોસાથ એમને સમયસર પહોંચાડવામાં પણ આવે। આ બંને વસ્તુઓને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વિચારણા થઈ રહી છે અને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય એમાં પણ લેવામાં આવશે। હાલમાં સુરતથી પરપ્રાંતીય શ્રમિકોને પણ બસ અને ટ્રેનથી વતન મોકલવામાં આવી રહ્યા છે, તો સુરતમાં જ રહેતા સૌરાષ્ટ્રવાસીઓને પણ સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં પોતાના વતન પરત મોકલવાની વિચારણા ચાલી રહી છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। વિદેશમાં ફસાયેલા ભારતીયોને દેશમાં પરત લવાશે, મેડિકલ તપાસ અને સ્ક્રીનિંગ બાદ પરત લવામાં આવશે। તો 7 મેથી વિદેશમાં ફસાયેલા ભારતીયોને પરત લવાશે, વિમાન અને નેવીના જહાજમાં ભારત પરત લાવવામાં આવશે। વિદેશથી ભારત પરત આવવા માટે ભાડું ચૂકવવું પડશે, પરત આવ્યા બાદ આરોગ્ય સેતુ પર રજીસ્ટ્રેશન પણ ફરજિયાત કરાવવું પડશે। અમદાવાદના એવા વોર્ડની વાત કરીશું કે જ્યાં ખોફ છે કોરોનાનો, શહેરના મધ્ય ઝોનમાં આવતા આ વિસ્તારનું નામ છે જમાલપુર, જેણે ત્યાંના સ્થાનિક રહીશો ઉપરાંત તંત્રની ઊંઘ ઉડાવી દીધી છે। અમદાવાદના 7 ઝોનમાં કોરોના બેકાબુ, સૌથી વધુ કેસ અને મોતમાં જમાલપુર પ્રથમ, કોરોનાનું એપી સેન્ટર જમાલપુર વોર્ડ। અમદાવાદ ગુજરાતનું એવું શહેર કે જેણે કોરોના પોઝિટિવ કેસના તમામ રેકોર્ડ તોડી નાખ્યા। અમદાવાદમાં સોમવાર સુધી 3,870 કેસ હતા, તે પૈકી 1,00,000 જમાલપુરમાં 687 કેસ નોંધાયા, જ્યારે શહેરના કોરોનાથી 208 મોત પૈકી 68 લોકોના મોત માત્ર જમાલપુરમાં થયા છે। આંકડો ચોંકાવનારો છે, કારણ કે શહેરના કુલ મોત પૈકીના 33% મોત માત્ર જમાલપુરમાં થયા છે। કોટ વિસ્તારમાં ખાસ કરીને જમાલપુર વોર્ડમાં પરિસ્થિતિ એવી થઈ છે કે જે લોકો સાથ સહકાર આપે એ ખૂબ જરૂરી બની ગયું છે। તમામ રાજકીય આગેવાનો, ધાર્મિક આગેવાનો, સામાજિક આગેવાનોને હું ખૂબ ખૂબ ભારપૂર્વક વિનંતી કરું છું કે બધા જ લોકો ત્યાં સંપૂર્ણપણે નિયમોનું પાલન કરે। તમને યાદ હશે કે કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા જમાલપુર ખાડિયા વિસ્તારમાંથી જ આવે છે, જેઓ બીમારી સામે લડીને સાજા થયા, પરંતુ જમાલપુરના લોકોએ નિયમોનું ઉલ્લંઘન કરતા આજે તેઓ તેમના જ ઘરમાં કેદ થઈ રહ્યા છે। જમાલપુર મધ્ય ઝોનમાં આવે છે, મધ્ય ઝોનના કુલ 5 વોર્ડમાં 1,430 કેસ અત્યાર સુધી નોંધાયા છે, તે પૈકી 1,00,000 જમાલપુરમાં જ 687 કેસ નોંધાયા છે। ત્યારબાદ ખાડિયામાં 375 કેસ, દરિયાપુરમાં 161 કેસ અને શાહપુરમાં 144 કેસ, જ્યારે અસારવામાં 99 કેસ નોંધાયા છે। અને લોકડાઉન છતાં ટોળામાં નીકળવું, માસ્ક ન પહેરવા તથા સોશિયલ ડિસ્ટન્સ ન રાખવું જેવા તથ્ય આજે જમાલપુરને નડી રહ્યા છે। બે લોકડાઉન અને એક વખત 10 દિવસના કર્ફ્યુના અમલ છતાં કોટ વિસ્તારમાં આવેલ જમાલપુર સહિત રેડ ઝોનમાં સમાવાયેલ વિસ્તારમાં કોરોનાના પોઝિટિવ કેસ ઘટવાને બદલે વધી રહ્યા છે, જે ચિંતાનો વિષય છે।
શહેરના 10 રેડ ઝોનમાં લોકડાઉનનો ચુસ્ત અમલ કરાવવા માટે 10 અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ચીફ ફાયર ઓફિસર દસ્તુરને જમાલપુર વોર્ડની જવાબદારી સોંપાઈ છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. અમદાવાદમાં સતત પોઝિટિવ કેસ વધી રહ્યા છે, પરંતુ કેસ ડબલિંગ રેટ 12 દિવસનો થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. બીજી તરફ જમાલપુરમાં વધી રહેલા કેસને નિયંત્રણમાં લેવા એમ્સે ખાસ પ્લાન બનાવ્યો છે. હોત તો અત્યાર સુધી રોજના 2000 કેસ થયા હોત, જો 8 દિવસનું પણ ડબલિંગ રેટ હોય તો પણ અત્યાર સુધી રોજના 1000 કેસ આવી શકતા હતા, પરંતુ અત્યારે પણ આપણે ત્યાં રોજના લગભગ કેસ સ્ટેબિલાઇઝ થઈ રહ્યા છે. આવનાર સમયમાં જે પણ પરિસ્થિતિ આવશે એને પહોંચી વળવા માટે આપણું આરોગ્ય તંત્ર હવે સ્પષ્ટ રીતે જેટલા પણ કેસ આવી રહ્યા છે એને આપણે સરળતાથી એડમિશન આપી રહ્યા છીએ, ટ્રીટ કરી રહ્યા છીએ. જમાલપુર વોર્ડમાં જેટલી પ્રાઇવેટ હોસ્પિટલ આવેલી છે, જેટલા પ્રાઇવેટ ક્લિનિક આવેલા છે, એ બધાને તો શરૂ કરાવવામાં આવી જ રહ્યા છે. અર્બન હેલ્થ સેન્ટર પણ આપણા કાર્યરત છે, પરંતુ આ સિવાય 6 જેટલી જગ્યા ઉપર જમાલપુર વોર્ડમાં ફીવર ક્લિનિક ખાસ આપણી ટેમ્પરરી એક વ્યવસ્થાઓ ઊભી કરીને શરૂ કરવામાં આવશે, કે આજથી તમામ ફેરિયાઓને સ્ક્રીનિંગ કરીને એક કાર્ડ આપવામાં આવશે સ્પેશિયલ, અને જેમાં એમને જે સ્ક્રીનિંગ કરી છે એનાથી 7 દિવસ સુધી આ કાર્ડ વેલિડ રહેશે. 7 દિવસ પછી એમને ફરી અમારે ત્યાં આવીને સ્ક્રીનિંગ કરાવવું પડશે. એસ્ટેટ ડિપાર્ટમેન્ટને આ જવાબદારી સોંપવામાં આવી છે કે આવતીકાલથી જેની પાસે કાર્ડ ના હોય એમને વેપાર ના કરવા દેવામાં આવે. અમદાવાદના 7 ઝોન હાલ તંત્ર માટે અભિમન્યુના 7 કોઠા સમાન બની ગયા છે. દરેક ઝોનમાં કોરોના નામનો રાક્ષસ ઘાત લગાવીને બેઠો છે, તો મધ્ય ઝોનમાં 1400થી પણ વધુ કેસ નોંધાયા છે. તમામ નાગરિકોને હું ખૂબ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે શહેરભરમાં 48 વોર્ડમાંથી જે મૃત્યુ થયા છે એના 33% મૃત્યુ ફક્ત જમાલપુર વોર્ડમાં થયા છે. જે કેસો પણ થયા છે એમાં પણ એક જ જમાલપુર વોર્ડના 100થી વધુ કેસો છે. એટલે જમાલપુર વોર્ડના તમામ નાગરિકોને અને કોટ વિસ્તારના પણ નાગરિકોને હું ખૂબ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આ બાબત પરપ્રાંતિયોને ટિકિટ આપવાના મુદ્દે જે રાજકારણ ખેલાઈ રહ્યું છે તે ગંભીર બાબત છે. કેટલાક એવા મુદ્દા છે જેના પર આપ સૌનું ધ્યાન જાય તે અત્યંત જરૂરી છે. હકીકત જોઈએ તો ટિકિટ મફતમાં આપવી એ મુદ્દો નથી, પરંતુ સ્થળાંતરિતો જ શહેરો છોડી અને તેમના વતન જશે તો ભય છે કે તેઓ વાયરસને પણ ગામડાઓમાં લઈ જશે. બીજો મહત્વનો મુદ્દો છે, સ્થળાંતર કરનારા લોકો પાછા તેમના વતનમાં જાય તે કોઈના હિતમાં નથી, ન તો તેમના કુટુંબીજનોના, ન તો દેશના હિતમાં. જો આવું થશે તો લોકડાઉન અને સામાજિક અંતરથી મેળવેલા અનેક ફાયદાઓ આપણે ગુમાવી દઈશું. એક મુદ્દો એ પણ છે કે જે ક્ષણે આ સ્થળાંતરિતો જાણશે કે તેમને મફતમાં મુસાફરી કરવા મળી રહી છે, તો સૌથી મોટો ભય છે કે દરેક સ્ટેશન પર તેમની ભીડ લાગવા લાગશે. ઉપરાંત લાખોની સંખ્યામાં થઈ રહેલું સ્થળાંતર એ અર્થતંત્ર માટે પણ સમસ્યા બની જશે, કેમ કે ઔદ્યોગિક એકમો ગ્રીન ઝોનમાં શરૂ કરવાની વાત છે અને ત્યારે ઉદ્યોગ જગત માટે ખરા સમય શ્રમિકોની અછત વર્તાશે. બની શકે કે લોકડાઉનના કારણે જે વિક્ષેપ અઠવાડિયા કે 15 દિવસ માટે જોવા મળતો હતો તે મહિનાઓ સુધી જોવા મળશે. તો એકવાર લોકો તેમના ગામડે જાય તો આર્થિક પ્રવૃત્તિ ખોરવાઈ જશે, ગ્રામ્ય વિસ્તારોમાં રોગ ફેલાવાની શક્યતાઓ પણ વધી જશે, સ્થિતિ વધુ વિકટ થઈ જશે, કારણ કે ગ્રામ્ય વિસ્તારોમાં શહેરી વિસ્તાર જેવી મેડિકલની સુવિધાઓ નથી હોતી, અછત હોય છે. એટલું જ નહીં, ગરીબ લોકોને ગામમાં આવક પણ અટકી જશે, તો આવકના સાધનો અપૂરતા હોવાથી તેઓ માટે જીવન જીવવાનો સંઘર્ષ વધી જશે. એકવાર જો ગામડાઓમાં કોરોના વાયરસ વકર્યો તો પછી પરિસ્થિતિ સ્ફોટક બનતા વાર નહીં લાગે અને જેના આપત્તિજનક પરિણામો ભોગવવા પડશે. તો રાજ્યો ઇચ્છતા હોય તો લોકોને પરિવહન માટે સુવિધા આપે, પરંતુ અંતિમ વિશ્લેષણ એ જ છે કે આ સ્થિતિ જે તે રાજ્યો માટે યોગ્ય નથી, નાણાકીય દ્રષ્ટિએ, આરોગ્યની દ્રષ્ટિએ પણ, અને માટે જે લોકો જ્યાં રહે છે ત્યાં જ રહેવું હિતાવહ છે. સ્થળાંતર ન કરે તો સૌ કોઈના હિતમાં છે તેવું એક વિશ્લેષણ સામે આવી રહ્યું છે. વતન પરત જવા માંગતા પરપ્રાંતિઓને લઈ અને ભાજપ પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યાએ ચિંતા વ્યક્ત કરી છે. કહ્યું છે કે સરકાર તેમના માટે સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરી રહી છે.
તો આ તમામનો 85% ખર્ચ કેન્દ્ર સરકાર પોતે ભોગવી રહી છે. તો સાથે જ સોનિયા ગાંધીના ટિકિટે ખર્ચ આપવાની જાહેરાત પર આક્ષેપ કરતા કહ્યું છે કે આ માત્ર રાજકીય સ્ટંટ છે. કેન્દ્ર સરકાર હવે અન્ય પ્રાંતમાં જવા માટે સ્પેશિયલ ટ્રેનની સુવિધા કરે છે અને તેનો આવવા જવા સોશિયલ ડિસ્ટન્સથી માંડીને તમામ પ્રકારનો 85% ખર્ચ પોતે ભોગવે છે. એ વખતે શ્રીમતી સોનિયા ગાંધી અને કોંગ્રેસે ટિકિટ ભાડા આપવાની કરેલી જાહેરાત એ માત્ર રાજકીય સ્ટંટ છે. કોંગ્રેસ સેવામાં નથી, ક્યાંય ધરતી પર નથી અને એટલા માટે ઉશ્કેરણીજનક રાજકારણ રમવાનો એ પ્રયાસ કરે છે. તો રાજ્યમાં વસવાટ કરતા પરપ્રાંતીય લોકોને પોતાના વતન જવા માટેની છૂટ આપી છે અને ત્યારે બનાસકાંઠાના થરાદમાં દાડમના ખેતરમાં મજૂરી માટે આવેલા 21 જેટલા મજૂરો રજડી પડ્યા છે. મધ્યપ્રદેશથી 21 મજૂરો લોકડાઉન પહેલા થરાદના રામપુરા દાડમના ખેતરમાં મજૂરી કામ માટે આવ્યા હતા અને અહીં 1.5 મહિના સુધી દાડમનો પાક કાપી અને વણાટ કર્યો હતો અને તેઓ આજે પોતાના વતન જવા માટે નીકળ્યા હતા, પરંતુ થરાદ પહોંચ્યા બાદ તેમને પોતાના વતન જવા માટેની કોઈ ભોજનની વ્યવસ્થા પણ ન હતી. તેઓ રજળી પડ્યા. જાગૃત લોકોએ સંપર્ક કરતા સામાજિક સંસ્થાઓએ આ મજૂરો માટે ભોજનની વ્યવસ્થા કરી. તો જ્વેલર્સ વેચી રહ્યા છે શાકભાજી. જી હા, તમે બરાબર સાંભળ્યું છે, સોના ચાંદીના વેપારી વેચી રહ્યા છે શાકભાજી. લોકડાઉનના વેપાર ધંધા બંધ છે અને એટલે જ વડોદરાના એક સોની વેપારીએ શાકભાજી વેચવાનું શરૂ કર્યું છે. જોકે વેપારીનો હેતુ સાંભળી અને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. આ છે કનુભાઈ સોની. કનુભાઈ વડોદરામાં સોના ચાંદીનો વેપાર કરે છે. જ્વેલર્સ નો શોરૂમ ધરાવતા કનુભાઈ હાલ શાકભાજી વેચી રહ્યા છે. આપને થતું હશે કે જ્વેલર્સ અને શાકભાજીનું વેચાણ, પણ આપકે આગળ વિચારો તે પહેલા સ્પષ્ટતા કરી દઈએ કે કનુભાઈ કોઈ આર્થિક સંકડામણને કારણે નહીં, પણ એક ઉમદા હેતુથી આ કામ કરી રહ્યા છે. કનુભાઈનો પારિવારિક વ્યવસાય સોના ચાંદીનો વેપાર છે. લોકડાઉન લાગુ થતા જ્વેલર્સનો શોરૂમ બંધ થઈ ગયો છે. ઘરે બેસી વ્યવસાય કાર્ય કંઈક નવું કરવાનું વિચાર્યું. પોતાના સંબંધો અને નેટવર્કનો ઉપયોગ કરી સેવાના હેતુથી શાકભાજીના વેચાણનું નક્કી કર્યું. અમને એવો વિચાર આવ્યો કે જે આપણે ડાયરેક્ટ ખેડૂતો પાસેથી ઓર્ગેનિક સબ્જી અને ફ્રૂટ મળે તો ખેડૂતોને વધારે લાભ મળે અને કોરોના મુક્ત શાકભાજી આપણા પડોશી મિત્રો સોસાયટી તથા સગાવાલાને આપી શકાય તે હેતુથી આ સેવા કાર્યનો નવતર પ્રયોગ કરેલ છે. કનુભાઈએ હાલ પૂરતું સોસાયટી માટે આ વેચાણ શરૂ કર્યું છે, જેમાં સસ્તા દરે તાજી અને સેનેટાઈઝ કરેલ શાકભાજી વેચી રહ્યા છે. તેમનું કહેવું છે કે વેપાર તેમની આવડત છે. સંકટ સમયે લોકોને રાહત દરે શાકભાજી મળી રહે તેવા સેવાકીય હેતુથી તેમણે આ કાર્ય શરૂ કર્યું છે. કનુભાઈ જેવા માટે એટલે જ કહેવાય છે કે વિપત્તિને સંપત્તિમાં ફેરવી શકે એ જ ગુજરાતી. ફરીદ ખાન, ન્યૂઝ 18 ગુજરાતી, વડોદરા. તો આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. અંતમાં જોઈશું કોરોના અપડેટ. નમસ્કાર.